વિડીયોમાં આપણે ડિક્શનરીની થોડી બીજી એડવાન્સ્ડ મેથડ્સ વિશે ડિસ્કશન કરીશું. અહીંયા આપણી પાસે છેલ્લા વિડીયોમાં જે ડિક્શનરી હતી એ અવેલેબલ છે. 10 રાજ્ય છે આપણા દેશના અને એની સામે એના પાટનગર છે. તો ડિક્શનરીની વેલ્યુ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. એમાંથી આપણે ફક્ત રાજ્યના નામ જોઈતા હોય કે ડિક્શનરીની કીઝ જોઈતી હોય તો આપણે d.keys આ રીતે લખતા આપણને ડિક્શનરીની બધી કીઝ અલગ થઈને મળી શકે છે. એ રીતે d.values અને બ્રેકેટ લખતા આપણને ડિક્શનરીની બધી વેલ્યુઝ અલગ થઈને મળશે, જેની પર આપણે લેટર ઓન ઇટરેશનને એવું કરીને ઓપરેશન કરી શકીએ છીએ. જે પણ કંઈ કાર્ય કરવું હોય એમને અલગ કરીને કરી શકાય છે. આમના પ્રકાર જે છે ધેટ ઇઝ નોટ લિસ્ટ, જે આપણે ટાઈપ ફંક્શન રન કરીને જોઈ શકીએ છીએ. d.keys લખતા અહીંયા એનો ક્લાસ ડિક્શનરી કીઝ એવો આપણને અપિયર થાય છે. તો આપણે લિસ્ટના ફોર્મેટમાં આ વેલ્યુ જોઈતી હોય તો આપણે આગળ લિસ્ટ એવું લખી શકીએ છીએ અને આવું લખતા સ્ક્વેર બ્રેકેટથી વેલ્યુ શરૂ થશે અને સ્ક્વેર બ્રેકેટથી વેલ્યુ એન્ડ થાય છે. તો એ આપણને બતાવે છે કે આ જે ડેટા આપણને મળે છે દેટ ઇઝ પ્યોર લિસ્ટ, જેની પર આપણે ઇટરેશન કરી શકીએ છીએ. સપોઝ ફોર લૂપ હું રાખું ઇન લિસ્ટ d.keys કોલન પ્રિન્ટ s, તો આ રીતે બધા એલિમેન્ટ્સ પ્રિન્ટ કરી શકું છું. એની પર બીજા કોઈ સ્ટ્રિંગ રિલેટેડ ઓપરેશન કરવાના હોય તો એ પણ આપણે કરી શકીએ છીએ. તો કીઝ અને વેલ્યુઝ આ રીતે આપણે અલગ કરી શકીએ છીએ. એ સિવાય આપણે એક લિસ્ટ જોઈતું હોય કે જેમાં બધી આઇટમ્સ લિસ્ટેડ આઉટ હોય, પણ ડિક્શનરીના ફોર્મેટમાં નહીં, ટપલ્સના ફોર્મેટમાં, તો એ પણ આપણે મેળવી શકીએ છીએ આવું લખવાથી. ઓકે, તો d.items લખવાથી આપણને એક લિસ્ટ મળશે અને એની અંદર ટપલના ફોર્મેટમાં કી વેલ્યુ સ્ટોર થયેલી હશે. તો આ આઇટમ્સ કરીને મેથડ થઈ કે જેનાથી આપણને એક બંને વેલ્યુનું એક આખું લિસ્ટ મળે છે. એ સિવાય ડિક્શનરીની બીજી મેથડ્સ આપણે જોવી હોય તો ડિક્શનરીનું નામ છેલ્લે ડોટ લખ્યા પછી આપણને બધી મેથડનું મોટું લિસ્ટ મળે છે કે જેમાં બાકીની ઓછી યુઝ થતી ડિક્શનરીની બધી મેથડ પણ તમે જોઈ શકો છો.